મોર્નિંગ ડિયર સ્ટુડન્ટ્સ. ધોરણ 2 વિષય અંગ્રેજીમાં આજે ચેપ્ટર નંબર 6 સાઉન્ડ ઓફ એનિમલ્સ એન્ડ બર્ડ્સ. ઓકે, એ ચેપ્ટરનું આપણે આજે રિવિઝન કરવાનું છે વિદ્યાર્થી મિત્રો. તો આજે આપણે બર્ડ્સ એન્ડ એનિમલ્સ એના સાઉન્ડ એટલે કે એના અવાજને અંગ્રેજીમાં શું કહેવામાં આવે છે. ઓકે, એ સાઉન્ડ જે છે એ અવાજ જે છે એના અંગ્રેજી સ્પેલિંગ, તેનો ઉચ્ચાર અને ગુજરાતી અર્થ આપણે આજે સમજીશું. ઓકે, તો તમારી જે ટેક્સ્ટબુક છે એ ટેક્સ્ટબુકની અંદર પેજ નંબર 26 પર પ્રાણીઓના નામ, પક્ષીઓના નામ આપવામાં આવેલા છે અને તેની સાથે તેના જે સાઉન્ડ જે છે એ સાઉન્ડને અંગ્રેજીમાં તેનો સ્પેલિંગ આપવામાં આવેલો છે. એમાં નંબર 1 જે છે એ છે ચિત્ર ડોગનું છે. અ ડોગ. ઓકે, અ ડોગ. તો એના સાઉન્ડ ને અંગ્રેજીમાં બાર્ક કહેવામાં આવે છે. બી એ આર કે. ઓકે, બી એ આર કે એસ લખીશું અહીંયા. અ ડોગ બાર્ક્સ. ઓકે, બાર્ક એટલે થાય ભસવું. ભસવું. ઓકે, નંબર 2 એ છે કેટ. નંબર 2 જે ચિત્ર આપવામાં આવેલું છે કેટ નું છે. અ કેટ. ઓકે, એના સાઉન્ડ ને મ્યુઝ કહેવામાં આવે છે. એમ ઈ ડબલ્યુ. ઓકે, મ્યુ. મ્યુ એટલે મિયાવ મિયાવ કરવું. ઓકે, બિલાડી શું કરે છે? મિયાવ મિયાવ કરે છે. ઓકે, ત્યાર પછી ત્રીજા નંબરનું ચિત્ર છે અ કાવ. અ કાવ. અ કાવ moves. ઓકે, અ કાવ મૂવ. મૂવ એટલે થાય ભાંભરવું. ઓકે, જે ગાય છે એના અવાજને મૂવ કહેવામાં આવે છે અંગ્રેજીમાં એમ ડબલ ઓ. ભાંભરવું. ઓકે, ત્યાર પછી નેક્સ્ટ ચિત્ર આપવામાં આવેલું છે એ છે શીપ. અ શીપ. અ શીપ. એના અવાજને અંગ્રેજીમાં બ્લીટ્સ કહેવામાં આવે છે. બી એલ ઈ એ ટી. ઓકે, બી એલ ઈ એ ટી બ્લીટ કહેવામાં આવે છે. ઓકે, અ શીપ બ્લીટ્સ. ઓકે, બ્લીટ એટલે થાય બે બે કરવું. બે બે કરવું. ઓકે, નેક્સ્ટ જે નામ જે છે એ છે પીગ. પીગ. અ પીગ. ઓકે, અ પીગ. અ પીગ grunts. G R U N T. Okay, grunt. Grunts. A pig grunt. Okay, અને grunt નો અર્થ થાય છે ઢરકવું. Okay, a pig grunt, a sheep bleats, a cow moves, a cat mews, a dog barks. Okay, next એનિમલ નું નામ જે છે એ છે ડોંકી. ઓકે, અ ડોંકી. ડોંકી ના અવાજને અંગ્રેજીમાં બ્રે કહેવામાં આવે છે. બી આર એ વાય. ઓકે, બી આર એ વાય બ્રે. બ્રે એટલે થાય ભૂંકવું. ઓકે, નેક્સ્ટ નંબર 7 ચિત્ર નંબર 7. ઓકે, પક્ષીનું ચિત્ર આપવામાં આવેલું છે. કયા પક્ષીનું છે? તો અ ક્રો. અ ક્રો.
ક્રો કો, ઓકે, કો, સી એ ડબલ્યુ, કો, કાગડાના અવાજને કો કહેવામાં આવે છે, સી એ ડબલ્યુ, ઓકે, ક્રોકોઝ, ઓકે, ક્રોકોઝ, કો એટલે કા કા કરવું, ઓકે, કાકા કરવું. નંબર 8, એ પણ એક પક્ષીનું ચિત્ર આપવામાં આવેલું છે. કયા પક્ષીનું છે? તો એ કુકડાનું ચિત્ર છે. અ કોક, સી ઓ સી કે, ઓકે, અ કોક, સી આર ઓ ડબલ્યુ એસ, ઓકે, અ કોક, ક્રોસ, ક્રો એટલે કુકડી કૂક કરવું, ઓકે, a cock crows, a cock crows, crows means કુકડી કૂક કરવું, સી આર ઓ ડબલ્યુ એસ, ખાસ સ્પેલિંગ તમારે યાદ રાખવાનું છે. ત્યાર પછીનું ચિત્ર છે ડકનું, અ ડક, ડી યુ સી કે, ડક એટલે બતક, ઓકે, અ ડક ક્વેક, ઓકે, અ ડક ક્વેક, ક્વેક, ખાસ સ્પેલિંગ યાદ રાખવાનું છે. અ ડક ક્વેક, ક્વેક નો સ્પેલિંગ છે ક્યુ યુ એ સી કે, ક્વેક, ક્વેક એટલે થાય બતકનો અવાજ, ઓકે. ત્યાર પછી એના પછીનું જે ચિત્ર આપવામાં આવેલું છે એ હેન નું છે, એચ ઈ એન, હેન, હેન એટલે મરઘી, ઓકે, હેન, તો એના અવાજને સી એલ યુ સી કે એસ, ઓકે, સી એલ યુ સી કે એસ, ક્લક, ક્લક કહેવામાં આવે છે, ઓકે, ક્લક એટલે મરઘીનો અવાજ, ઓકે. ત્યાર પછી એના પછીનું જે ચિત્ર આપવામાં આવેલું છે એ છે ડવ, અ ડવ, ડી ઓ વી ઈ, ઓકે, અ ડવ, એના અવાજને કુ કહેવામાં આવે છે, સી ડબલ ઓ, ઓકે, સી ડબલ ઓ, આપણે એસ લખીશું, અડવ કૂઝ, ઓકે, અડવ કૂઝ એટલે કુ એટલે ઘુ ઘુ કરવું, ઓકે, અડવ કૂઝ ઘુ ઘુ કરવું, ઓકે. ત્યાર પછી એના પછી જે ચિત્ર આપવામાં આવેલું છે એ છે લાયન, અ લાયન, નંબર 12, અ લાયન, તો એના અવાજને રોર કહેવામાં આવે છે, આર ઓ એ આર, ઓકે, આર ઓ એ આર, એસ લખીશું આપણે, રોર, રોર એટલે ગર્જના કરવી, સિંહ ગર્જના, આપણે શબ્દ સાંભળ્યો છે, સિંહ ગર્જના, ઓકે, રોર એટલે ગર્જના કરવી, a lion roars, R O A R S, ઓકે, lion roars, roar એટલે ગર્જના કરવી, અહીંયા રોર નો ઉચ્ચાર આ રીતે થશે, રોર, ઓકે. ત્યાર પછી નંબર 13 જે ચિત્ર આપવામાં આવેલું છે એ છે હોર્સ, અ હોર્સ,
કે એના અવાજને N E I G H, ઓકે, N E I G H, ને, ઓકે, N E I G H, ને એટલે હણહણવું. અહીંયા આપણે S લખીશું. ઓકે, નંબર 13. હવે આવશે નંબર 14. નંબર 14 પર જે ચિત્ર આપવામાં આવેલું છે એ છે એલિફન્ટ નું. એન એલિફન્ટ, ઓકે, એન એલિફન્ટ, ઓકે, એના અવાજને ટ્રમ્પેટ કહેવામાં આવે છે. T R U M P E T, ઓકે, ટ્રમ્પેટ. ટ્રમ્પેટ એટલે હાથીનો અવાજ. હાથીના અવાજને ટ્રમ્પેટ કહેવામાં આવે છે. ઓકે, ટ્રમ્પેટ એટલે હાથીનો અવાજ. ત્યાર પછી અ ગોટ, છેલ્લો જે ચિત્ર આપવામાં આવેલું છે અ ગોટ, તો ગોટ બ્લીડ્સ. ઓકે, તો અ ગોટ અને શીપ બંનેના સાઉન્ડને બ્લીડ્સ કહેવામાં આવે છે. A god bleeds. Bleed એટલે બે કરવું. ઓકે, B L E A T S, B L E A T S, bleed. Bleed એટલે બે કરવું. ઓકે, તો આ છે વિદ્યાર્થી મિત્રો પક્ષીઓ અને પ્રાણીઓના નામ અને એની સામે તેના અવાજના સ્પેલિંગ આપણે જોઈ ગયા. ઓકે, તો ખાસ તમારે આ દરેક પ્રાણીઓના અને પક્ષીઓના અવાજને એના સ્પેલિંગને તમારે મોઢે કરી દેવાના છે. ઓકે, તમને એવું પણ એક્ઝામની અંદર પૂછવામાં આવે કે નીચે આપેલા પ્રાણીઓ કે પક્ષીઓના અવાજના સ્પેલિંગ લખો. ઓકે, તો આટલા ખાલી નામ આપવામાં આવ્યું હોય અને નીચે એની પછી જે બ્લેન્ક આપવામાં આવ્યું હોય તો એ બ્લેન્કમાં તમારે એ સ્પેલિંગના જે એ પ્રાણીના જે અવાજ જે છે એનો સ્પેલિંગ લખવાનું થશે. ઓકે, અને મેચ ધ ફોલોઈંગમાં પણ તમને પૂછાઈ શકે છે. ઓકે, તો ફરીથી જોઈ લો મિત્રો. અ ડોગ બાર્ક્સ, અ ડોગ બાર્ક્સ, cat mews, a cow moos, a sheep bleats, a pig grunts, a donkey brays, a crow caws, a cock crows. Okay, a dog quacks, a hen clucks, a dove coos, a lion roars, a horse neighs, an elephant trumpets, a god bleats. Okay, ये trumpets. અહીંયા દરેક જે અવાજ જે છે, ઓકે, એ અવાજની પાછળ આપણે એસ મૂકવામાં આવેલો છે, જો ખાસ. ઓકે, તો અહીંયા મિત્રો એક સેન્ટેન્સ જ લઈ લો. આ સેન્ટેન્સ જ છે. ઓકે, તો સેન્ટેન્સની અંદર અહીંયા આપણે પ્રેઝન્ટ ટેન્સની વાત કરીએ કે જ્યારે પણ નામ આવે, જે પણ નામ, એના નામ પછી એ નામ જે છે એ થર્ડ પર્સન સિંગ્યુલર એટલે કે ત્રીજો પુરુષ એકવચન હોય એટલે અહીંયા જે બધા જે પ્રાણીઓના નામ છે ને પક્ષીઓના નામ છે, ઓકે, એના માટે આપણે ઈટ વાપરીએ છીએ. ઓકે, તો જ્યારે પ્રાણી કે પક્ષીનું નામ હોય અથવા તો એની જગ્યાએ ઈટ હોય અને એના પછી જ્યારે પણ ક્રિયાપદ આવે, ઓકે, તો આ જે છે એ ક્રિયાપદો જ કહી શકો તમે. ઓકે, વર્બ છે. ઓકે, અ ડોગ બાર્ક, ઓકે, એનો સ્પેલિંગ છે B A R K, તો અહીંયા S લગાવવામાં આવેલો છે. ઓકે, મ્યુ મ્યુઝ, મૂ મૂઝ, બ્લીટ બ્લીટ્સ, ગ્રન્ટ ગ્રન્ટ્સ, બ્રે બ્રેઝ, કોલ કોઝ, ક્રો ક્રોઝ, ક્વેક ક્વેક્સ, ક્લક ક્લક્સ. ઓકે, કૂ કૂઝ, રોર રોર્સ, નેઈ નેઈઝ, ટ્રમ્પેટ ટ્રમ્પેટ્સ, બ્લીટ બ્લીટ્સ. ઓકે, તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આના જે પણ સાઉન્ડ આપવામાં આવેલા છે અહીંયા પ્રાણીઓ અને પક્ષીઓના, ઓકે, એ આ રીતના આવે છે. તો તમારે તમારી અંગ્રેજીની નોટબુકની અંદર પ્રાણીના નામ, ઓકે, એની સામે તેના અવાજના સ્પેલિંગ, ઓકે, એનો ઉચ્ચાર અને ગુજરાતી અર્થ લખી દેવાના છે અને એને મોઢે કરી દેવાના છે. ઓકે, થેન્ક યુ.